લાખ કોશિશો કરવા છતાં ઘટેલું વજન કેમ ફરી વધી જાય છે? વજન ઘટાડવા માટેની જો કોઈ સૌથી અસરકારક પદ્ધતિ હોય તો એ તમારી પાચન શક્તિનો વધારો છે, જેનાથી તમારી ખાધેલી બધી જ એક્સ્ટ્રા કેલરી બળી શકશે. જ્યારે તમે વજન ઘટાડો છો ત્યારે તમે કાં તો ભૂખ્યા રહો છો કે વધુ ચાલો છો કે પછી સ્ટ્રિક્ટ કસરતો કરો છો, જેના લીધે વજન તો ઘટી જાય છે, પરંતુ જ્યારે તમે કસરત કરવાનું છોડી દો કે પોતાના જૂના ખોરાક પર પાછા આવી જાઓ ત્યારે વજન પહેલાં કરતાં વધુ ઝડપથી વધવા લાગે છે. તો આનાથી બચવા માટે યોગ્ય પ્રકારનો ડાયટ પ્લાન કે જે તમે રોજિંદા, જેમાં એવી રેસિપીઝ હોય કે જે તમે રોજિંદા ખાવ છો અને તમને ભાવે છે, અને યોગ્ય પ્રકારનો કસરતનો પ્લાન કે જે તમારી રોજિંદા ખાધેલી કેલરીને બાળી શકે, તો આ પ્રકારના પ્લાનની જરૂર હોય છે, જેનાથી તમે આરામથી મહિને 3 થી 4 કિલો વજન ઘટાડી શકો છો. તો આ પ્રકારના કસરત અને ડાયટના પ્લાન માટે આજે જ મળો અર્ગો હેક હેલ્થ એન્ડ વેલનેસ ક્લિનિક.